विद्यार्थी मित्रों वेरी गुड मॉर्निंग टू ऑल ऑफ यू। चैप्टर नंबर बे परमाणु बंधारण चैप्टर नी अंदर अपने आगलना लेक्चर नी अंदर चर्चा करता था। आगलना लेक्चर नी अंदर रुथरफोर्ड ना नमूना नी जे खामीओ होती ए खामीओ नी अपने चर्चा करी के रुथरफोर्ड ना नमूना नी खामी शू छे। वच्चे मैं बे टॉपिक स्कीप कर्या था एटला माटे कारण के रुथरफोर्ड ना नमूना नी साथे साथे एनी खामीओ नी अपने चर्चा करी सकीए। शा माटे बराबर छे ए वच्चेना टॉपिक स्कीप जे कर्या था एने फरी पाछा आपणे अत्यारे लेक्चर नी अंदर इन्क्लूड करवाना छे साथे साथे एने आवरी लेवाना छे। तो त्यार पछीनो जे टॉपिक हतो आपणी पासे कंई रुथरफोर्ड साथे कंई कंई संबंध नथी, कंई नवो ज टॉपिक छे એના ઉપર આપણે ચર્ચા કરી આજના માટે શું આપેલું છે આપણે નવા જે ટોપિક ની અંદર આપણે એવું કીધું છે કે પરમાણ્વીય પ્રમાણ અને દળ શું આપેલું છે આપણે परमाणीय क्रमांक अने दर। ओके तो पहला मारे तुमने जो बात करावी छे कि पहला जे आपणे चर्चा करवी छे ए पहला मारे चर्चा करवी छे परमाणीय क्रमांक सेनी वात करवी छे मारे पहला परमाणीय क्रमांक जेने झेड वडे दर्शाववामां आवे छे। सेने आपणे दर्शाववामां आवे छे ने झेड वडे। परमाणीय क्रमांक एटले शुं विद्यार्थी मित्रों तमे याद करो शुरुआतना बेसिक केमिस्ट्री ना लेक्चर नी अंदर जरे मैं चेप्टर शुरुआत नोती की ए पहला नी वात करू के तमे तत्वों नो अभ्यास कर्यो तो एक थी लईने त्रीस तत्वों ए तमे शीखेला हता बरोबर हाइड्रोजन हीलियम लिथियम अप टू जिंक सुधी। हवे आ जे तत्व तमे सीखा बरोबर ए तत्व नी अंदर आपणे नंबर आप्यो तो हाइड्रोजन नो एक नंबर हीलियम नो बे नंबर लिथियम नो तन नंबर बेरिलियम नो चार नंबर सोडियम नो अग्यार नंबर फॉस्फरस नो पंदर नंबर आईएन नो छवीस नंबर आवु शा माटे સર એમાં હાઇડ્રોજન નો પાંચમો નંબર આપ્યો હોત અને બોરોન નો પહેલો આપ્યો હોત તો આવું કે તો કે ભાઈ એને નંબર આપવા પાછળ કારણ છે એમને આપણે એને નંબર આપ્યો નથી અને પરમાણુને જે આપણે નંબર આપ્યો છે એ નંબરને પરમાણુકીય ક્રમાંક જેને ઝેડ વડે દર્શાવે છે એના વડે દર્શાવે એને ઝેડ વડે દર્શાવવામાં પરમાણુકીય ક્રમાંક ઝેડ તરીકે એને દર્શાવે બરોબર। હવે એ નંબર આપવા પાછળનું કારણ આખું એ છે કે એ તત્વમાં એટલા પ્રોટોન અને એટલા ઇલેક્ટ્રોન રહેલા છે। દાખલા તરીકે હું તમને કહું કે હાઇડ્રોજન છે એને એક નંબર આપ્યો છે તો એનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણ એ છે કે હાઇડ્રોજનમાં પ્રોટોનની સંખ્યા એક છે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ એક છે પરમાણુમાં સમજમાં આવે છે। સોડિયમ નો નંબર 11 છે એનું કારણ કે સોડિયમ પરમાણુમાં 11 પ્રોટોન રહેલા છે અને 11 ઇલેક્ટ્રોન રહેલા છે। ઝિંક નો નંબર 30 છે કારણ કે ઝિંક માં પ્રોટોન ની સંખ્યા 30 છે ઇલેક્ટ્રોન ની સંખ્યા પણ 30 છે। સમજમાં આવી આખી બાબત? તો આનો મતલબ એમ છે કે પરમાણ્વીય ક્રમાંક એટલે શું તો કે પરમાણ્વીય ક્રમાંક એટલે તે પરમાણુમાં રહેલા પ્રોટોનની સંખ્યા અથવા ઇલેક્ટ્રોનની સંખ્યા। એક પ્રશ્ન બીજો સાથે સાથે કહી દઉં, જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે એ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જે ફેરફાર થાય ને એ ઇલેક્ટ્રોનની સંખ્યામાં થાય પ્રોટોનની સંખ્યામાં ક્યારે પણ ન થાય। કારણ તમને સીધું અને સિમ્પલ ખબર છે કે આપણી પાસે જે પરમાણુ છે એ ગોળાકાર છે આ એનું કેન્દ્ર કેન્દ્રમાં પ્રોટોન છે અહીંયા ઇલેક્ટ્રોન છે અથવા તમારો અહીંયા કયો કે આ આ રીતે હોય તમને ખબર છે આ રીતે જુદી જુદી ખબર છે। તો
तो जब दूर था तो इलेक्ट्रॉन दूर था, प्रोटॉन दूर था, नहीं तो भाई वो मोटू अंतर है, तो केवल मतलब आप ये कि जब रासायनिक प्रक्रिया था ए दरमियान रासायनिक प्रक्रिया चलता इलेक्ट्रॉन दूर प्रोटॉन दूर थता नहीं, फरी पाछो कहूं शू कहू छू के रासायनिक प्रक्रिया जारे थाय त्यारे जे फेरफार थाय संख्या ए कोनी संख्या में फेरफार थाय इलेक्ट्रॉन नी संख्या प्रोटॉन नी संख्या में फेरफार थतो नहीं बराबर એટલે આ હંમેશા માટે યાદ રાખો फेरफार परमाणु क्रमांक परमाणु क्रमांक जे बराबर शु तो परमाणु रहेला प्रोटॉन अथवा मारे अहीं आवुं केवुं पड़े केवुं केवुं पड़े तटस्थ परमाणुमां रहेला हुं इलेक्ट्रॉन ने सीधी संख्या में दर्शाउं छुं इलेक्ट्रॉन नी सर तमे तटस्थ परमाणु केम कीधुं तटस्थ केवो पड़े कारण के भाई इलेक्ट्रॉन नी संख्या एटली छे जेटली प्रोटॉन तटस्थ एटले शुं तो के विद्युत दृष्टि एनी पर कोई वीज भार न विद्युत दृष्टि एना पर कोई वीज भार होय नहीं तो जे ने यो परमाणु केवाय के तटस्थ परमाणु केवाय पण प्रोटॉन तो कोई दूर नहीं थवा एने कोई विकल्प ज नहीं परमाणु में बरोबर प्रोटॉन दूर थाय नहीं दूर थाय तो कोण थाय इलेक्ट्रॉन उमेराय तो कोण उमेरे इलेक्ट्रॉन बराबर आवो थाय परमाणु क्रमांक परमाणु प्रोटॉन संख्या तटस्थ परमाणु इलेक्ट्रॉन संख्या तटस्थ परमाणु तो एने प्लस न चाल कारण कोई तटस्थ नहीं हूँ कहो कि सोडियम तो आ तटस्थ परमाणु कहे हूँ कहू तो एने प्लस तटस्थ नहीं क्यों विजभार है ऋण विजभार हो परमाणु ने तटस्थ परमाणु न कहे એ પરમાણુને તટસ્થ પરમાણુ નો કહેવાય અને તટસ્થ પરમાણુ હોય તો જ એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એટલી હોય જેટલો એનો પરમાણુ ક્રમાંક હોય જો નો હોય તો નો હોય તો કેટલી હોય એ તમને પછી સમજાય એટલે પહેલી વાત પરમાણુ ક્રમાંકની ખબર પડી કે પરમાણુ ક્રમાંક એટલે શું તો કે પરમાણુમાં રહેલા પ્રોટોનની સંખ્યા મગજમાં લેતી આ વાત બીજી વાત સાથે સાથે મારે કરવી છે परमाणु क्रमांक की बात है साथे साथे मारे बात करनी छे दल क्रमांक બીજી કોની વાત કરવી છે મારે અહીંયા જ વાત કરું હું નંબર 2 લઈ અને એ વડે છે સેના વડે દર્શાવાય એ દળ ક્રમાંક તો પહેલી વાત એ મને સમજાવો કે परमाणु अंदर के कण है तो के सर परमाणु में त्रण कण है मूलभूत कण इलेक्ट्रॉन प्रोटॉन न्यूट्रॉन हम आमा दल को कारण हो तक खबर एक तो पेली परमाणु दल बधी हो केन्द्र में कण कण है केन्द्र में बे मित्रों प्रोटॉन न्यूट्रॉन थोड़क
तो दर परमाणु अंदर मोटा भाग नो दर संपूर्ण नहीं कहते हूँ कहू मोटा भाग नो दर एको कारण आवी बात थी कि भाई अपने पानी बोटल अंदर पानी भेरू हो तो ये वजन को कारण हो बोटल कारण हो पानी कारण हो सादी बोटल बात करूँ छू थम्सअप के आप पीधेली हो पी बोटल में अपने पानी भेरू हो तो ई बोटल में पानी हो वजन हो तो तुम जवा दी चलो आप बीजे एक्जाम्पल लीए कि भाई अमूल दूधनी कोथोड़ी है तो यी अंदर जो वजन है को कारण से कोथोड़ी कारण है कि अंदर रहे दूध है कारण सेम परमाणु में लागू पड़े कि कोथोड़ी वजन है नहीं एवं नहीं पर ए वजन के दूधनी सापेक्षे अवगणी सकाय तो बधु वजन को कारण थी तो दूध ना कारण तो अहिया परमाणु में बधु वजन को कारण मोटा भाग बधु नहीं मोटा भाग नो वजन दर से कोना कारणे थी तो मोटा भाग नो दर ए प्रोटोन अने न्यूट्रोन ना कारणे तो वजन के तो बोले दर के तो बोले रसायन विज्ञान बधु सवा बराबर तो मोटा भाग नो दर कोना कारणे थी तो कि मोटा भाग नो दर के प्रोटोन अने न्यूट्रोन ना कारणे तो आ प्रोटोन अने न्यूट्रोन ने संयुक्त रीते न्यूक्लियस तरीके ओळखवामां आवे पहली बात यह करूं कि परमाणु में मोटा भाग नो दर प्रोटोन अने न्यूट्रॉन ना कारणे होय छे आ प्रोटोन अने न्यूट्रॉन ने संयुक्त रीते न्यूक्लियस कहे शू कहवा न्यूक्लियस बराबर कारण के मोटा भाग दर ए प्रोटोन ने न्यूट्रोन ना कारण न्यूक्लियस तो बता न्यूक्लियस शब्द सांभळो कि न्यूक्लियस में प्रक्रिया थाय न्यूक्लियस एटले केंद्र न्यूक्लियस એટલે કેન્દ્ર અને આ કેન્દ્રની અંદર જ એટલા માટે ન્યુક્લિયોલ્સ નામનું એક અને એક કરતા વધારે છે પ્રોટોન અને ન્યુટ્રોન ઘણા બધા પ્રોટોન છે ઘણા બધા ન્યુટ્રોન છે અને ન્યુટ્રોન કેમ પણ એ વાત તમને પછી સમજાવે તો આનો મતલબ એમ થયો કેમ થયો આપણે અહીં કીધું કે પરમાણુ પ્રમાણ જે બરાબર પ્રોટોનની સંખ્યા તો હવે અહીંયા મારે એવું કેવું હોય તો કહેવાય કેવું કહેવાય કે ભી પરમાણુય દળ प्रोटोन प्रोटॉन એટલે ઇલેક્ટ્રોન છોડી દે પ્રોટોન એટલે કે પરમાણુ પર રહેલા પ્રોટોનની સંખ્યા બરાબર પરમાણુની પ્રમાણ જે કે ઓળખે તો એ બરાબર z + ન્યુટ્રોન ઇઝ ઇટ ક્લિયર તો કે z લખો કે પ્રોટોન લખો બે એક છે અને પ્રોટોન કોઈ દિશે દૂર થવાના નથી ઇલેક્ટ્રોન દૂર થશે પ્રોટોન ક્યારે દૂર થવાના નથી ઇલેક્ટ્રોન દૂર થશે પ્રોટોન ક્યારે પણ દૂર થવાના નથી એટલે આ સૂત્ર તમે વાપરો તો પણ ભરે છે ક્યુ આ સૂત્ર વાપરો તો પણ ચાલે આ સૂત્ર વાપરો તો પણ ચાલે આમાંથી તમને બધી વસ્તુ મળે પ્રોટોનની સંખ્યા પણ મળે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ મળે ન્યુટ્રોનની સંખ્યા પણ મળે પણ તમારી પાસે કંઈક હોવું જોઈએ એમને તમને કાંઈ ન મળે કોઈ તત્વ હોય એ તત્વને એક વડે સપોઝ તમે દર્શાવો કોઈ પણ તત્વ તો અહીંયા नीचे डाबी बाजू की बात करूं छु नीचे अहीं z सबस्क्रिप्ट जेने કહીએ ઇંગ્લિશ ની ભાષામાં અને અહીંયા દર્શાવાય a જેને કહેવાય સુપરસ્ક્રિપ્ટ કોઈ તત્વ જેને દર્શાવેલું હોય આખું કે જેની અંદર દળ પણ હોય અને નંબર પણ હોય તેને આ રીતે દર્શાવવામાં આવે મેં તમને બંને વસ્તુ શીખવેલી છે પરમાણુ છે એ પરમાણુના ક્રમ પણ મેં તમને શીખવેલા છે અને પરમાણુ છે એના દળ પણ મેં તમને 1 થી 20 સુધીના શીખવેલા છે તમને આપેલા છે તમારે યાદ રાખવાની જરૂરિયાત નથી તમને આપેલા છે એમાં તમારે ગણતા શીખવાનું છે
सपोज हूं तमने पेलू एक्जाम्पल आपू बराबर के भाई तमने आओ आपेलो छे के हाइड्रोजन 1H1 आना मतलब हूं छे तत्व कौन छे तो के हाइड्रोजन एनो परमाणु क्रमांक क्या लिखो होय नीचे तो के ए एनो परमाणु नो दर तो के अहिया बराबर फरी पाछो कहूं छु के आ जेड छे आ जेड परमाणु नो क्रमांक छे आ ए छे ए परमाणु नो दर छे आ एक्स छे ए तमारो तत्व छे जो होय अहिया के आ हाइड्रोजन मां ए परमाणु क्रमांक छे ए परमाणु दर हो तमने एवुं पूछेलो के हाइड्रोजन 1H1 मां प्रोटॉन इलेक्ट्रॉन और न्यूट्रॉन की संख्या गण शू आप तुमने प्रोटॉन इलेक्ट्रॉन और न्यूट्रॉन की संख्या गणो याद रखो कॉम्पिटिटिव एग्जाम में पूछाय दूरी जो ना पूछाय हजी आप धीरे धीरे तुमने अघरू शीख पर तुमने पे सरल आवड़े तो तुमने अघरू आवड़े नहीं तो अघरू आवड़ू नहीं जो के प्रोटॉन की संख्या के प्रोटॉन की संख्या के तो मैं तुमने सूत्र लगाए प्रोटॉन की संख्या बराबर शू है तो देखो परमाणु क्रमांक z प्रोटॉन की संख्या बराबर परमाणु क्रमांक z और परमाणु क्रमांक कितना तो एक और प्रोटॉन की संख्या एक बी इलेक्ट्रॉन की संख्या अलग नहीं आवे तटस्थ परमाणु से तो क्या हां तटस्थ से खबर तो बदले मां क्या कहे छे कहीं नहीं न होय तो तटस्थ नहीं धन विधि पर नहीं ऋण विधि पर तो आ परमाणु केवो छे तटस्थ तो तटस्थ परमाणु रहे इलेक्ट्रॉन की संख्या कोना बराबर तो के परमाणु क्रमांक z बराबर आलो अहीं आओ कितना है तो के एक परमाणु क्रमांक के और બીજો આવો ન્યુટ્રોન की संख्या કેટલી તો સર અહીં તો ન્યુટ્રોન की संख्या કેમ મેળ અરે અહીંયા જાઓ સૂત્ર આવું છે તો કે a બરાબર પ્રોટોન પ્લસ ન્યુટ્રોન a કેટલું છે 1 બરાબર પ્રોટોન की संख्या કેટલી છે 1 વત્તા ન્યુટ્રોન ન્યુટ્રોન સૂત્રમાં વત્તા કરો 1 સામે જાય તો માઈનસ તો ન્યુટ્રોન બરાબર 1 માઈનસ 1 તો ન્યુટ્રોન બરાબર 0 તો હાઇડ્રોજન માં ન્યુટ્રોન નથી આ પહેલી વાત બરોબર ગણતરી શરૂઆત કરે છે તમે ગણતરી કરો એ ધીરે ધીરે પછી તમે આમ પેલે દોહો ને ઓ આટલા ઇલેક્ટ્રોન આટલા પ્રોટોન આટલા ન્યુટ્રોન જોઈને આવડશે નજર હોવી જોઈએ તો જોઈને આવડશે મને કે ખાલો તને કરતો લાવા આવડે ભાઈ નજર જોઈએ એના માટે મહેનત કરવી પડે એના માટે આ સૂત્ર આવડે પરમાણુ ક્રમાંક બરાબર પ્રોટોન ની સંખ્યા થાય તટસ્થ પરમાણુ માં ઇલેક્ટ્રોન ની સંખ્યા થાય પરમાણુ દર બરાબર પ્રોટોન પ્લસ ન્યુટ્રોન ની સંખ્યા થાય આ વસ્તુ બધી આવડતી હોવી જોઈએ તો થાય એક એક્ઝામ્પલ આપણે લઈ લઈએ પછી હું તમને બાકીના વધારેના એક્ઝામ્પલ જે કેવી રીતે કરે એ સમજાવું દાખલા તરીકે તમારી પાસે છે કે ક્લોરીન અહીંયા 70 લખું અને અહીંયા લખું છું હું 36 બરાબર મારા હાથે લખું હવે આમાં જોવો તમે કે આમાં પ્રોટોન ની સંખ્યા કેટલી કાળ વાંચો અણુ પરમાણુ ક્રમાંક કેટલો છે તો કે 70 તો પ્રોટોન ની સંખ્યા કેટલી તો કે 70 હવે ઇલેક્ટ્રોન ની સંખ્યા હવે ઇલેક્ટ્રોન ની સંખ્યા પરમાણુ કેવો છે જો ઇલેક્ટ્રોન ની સંખ્યા ગણતી વખતે સો જો આવ્યો છે પરમાણુ તટસ્થ છે કે નહીં કેમ ખબર પડે અહીંયા માથે જો માથે કાઈ છે નહીં તો એ કેવો છે તટસ્થ इलेक्ट्रॉन की संख्या 70 और હવે તો કે ન્યુટ્રોન ની સંખ્યા જોઈએ છે ન્યુટ્રોન ની સંખ્યા કેટલી હોય કેમ ખબર પડે તો આ સૂત્ર મૂકો શું મૂકો તો કે a બરાબર પ્રોટોન પ્લસ ન્યુટ્રોન a કેટલો તો કે 35 સોરી કેટલો આવ્યો છે 36 પ્રોટોન કેટલા 70 વત્તા ન્યુટ્રોન હાલો ભાઈ ન્યુટ્રોન બરાબર શું તો કે 36 માઈનસ 70 હાલો કરો કેલ્ક્યુલેશન 36 માઈનસ 70 તો ન્યુટ્રોન કેટલા મળે તમને હવે ભાઈ કેલ્સી છે અહીંયા 36 માઈનસ 70 કેટલા આવ્યા ઓ તો ન્યુટ્રોન ની સંખ્યા કેટલી મળે તમને 19 મળે બરોબર આવા કેલ્ક્યુલેશન કરવા માટે તમને હોમવર્ક ની અંદર થોડા એક્ઝામ્પલ આપું છું 1H2 પછી બીજું આપું છું 1 3H પછી ત્રીજું આપું છું 2 4 હિલ પછી ચોથું આપું છું બોરો 5 અને અહીંયા ઉગ્યા એક કામ કરો અહીં પાછું આપું છું કાર્બન 6 અને 12 7મું નાઇટ્રોજન 7 અને 14 8મું ઓક્સિજન 8 અને 16 9મું ફ્લોરિન 9 અને 19 10મું નિયમ 10 અને 20 11મું સોડિયમ 11 અને 23 12મું સોડિયમ પછી મેગ્નેશિયમ 12 અને 24 13મું એલ્યુમિનિયમ
तेर ने सत्यावीस चौदह सिलिकॉन चौदह ने अठावीस पंदर फॉस्फरस पंदर ने एकत्रीस सोल सल्फर सोल ने बत्रीस सत्तर क्लोरीन जो गया आर्गोन अठार ने चालीस अठार पोटेशियम ओगनीस ओगन चालीस ओगनीसमु कैल्शियम वीस ने चालीस આ 19 એક્ઝામ્પલ મેં તમને હોમવર્ક ની અંદર આપ્યા આ 19 એક્ઝામ્પલ ની અંદર તમારે શું ગોતવાનું છે ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોન ની સંખ્યા ગોતી અને મને આપવાની છે હવે પછી હું તમને તટસ્થ પરમાણુ ન હોય તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન ની સંખ્યા કેવી રીતે ગણાય એ આગળના લેક્ચર ની અંદર તમને હું કરાવીશ અહીં સુધી આપણે આજના માટે રાખી ફરી પાછા આપણે નવા લેક્ચર ની અંદર મળશું ત્યાં સુધી બધાને ટાટા બાય બાય સી યુ